अपने परमात्मा का भाव सब नहीं चाहिए, कोई 10 भाव, कोई 27 भाव, कोई 18 भाव, सब भाव ते अपेक्षा है। भाव तो हुआ थे क्या अनंत भाव अपना थे आए, पर आपकी भाव नहीं गलती क्या थी सम्यक दर्शन प्राप्ति थे, उचित ही भाव नहीं गलती स्टार्ट थे। एक तो अमूल्य सम्यक दर्शन के बोलो आना पते अपने ख्याल आए कि सम्यक दर्शन कितनो मूल्यवान छे, नहीं कितनो दुष्कर छे, दुर्लभ छे। દુનિયાનો દરવાજો સમ્યક દર્શન, બાકીનો સૂરજ સમ્યક દર્શન, પ્રતિની ઇન્ટ્રેશન ટિકિટ અને સમ્યક દર્શન એટલે મોક્ષનો વિઝા। આટલું દુર્લભ સમ્યક દર્શન પુણ્યશાળીઓ, આટલું આટલું સમજ પણ જીન શાસન સિવાય આટલી બધી તમે ઊંચી સમજ સમ્યક દર્શન જો મળી ઘણી મુશ્કેલ છે। આ તો જીન શાસન છે, પરમાત્માનો ઉપદેશ્યા છે કે આપણે આટલી જાણકારી સમ્યક દર્શનની આપણે પ્રાપ્ત થાય છે કે આ આવું આવું સમ્યક દર્શન છે। આજના કેટલાય જીવો એવા છે કે ખબર જ નથી કે સમ્યક દર્શન શું છે, કશું ખબર નથી કે કઈ જાણવાની માર્ગ સાંભળી નથી। આપણે તો બચપનથી આ સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચૈત્ર, સમ્યક તપ જ્યારે આપણે બોલતા શીખ્યા નહીં, ત્યાં બોલતા મળી શીખ્યા હોઈએ એની પહેલાથી આ શબ્દો આપણા કાનમાં ગુંજે છે। સમ્યક દર્શન જ્ઞાન ચૈત્ર આવા આપણા ઘરમાં શબ્દો બોલતા હોય ને શબ્દો આપણે કાનમાં જન્મથી સાંભળ્યા છે, એટલે આપણા માટે તો સમ્યક દર્શન મેળવવું કઈ મુશ્કેલ નથી, સેલું છે। પણ હા, એવા લોકો પુરુષાર્થ જોઈએ, જે સમ્યક દર્શન આટલું અમૂલ્યવાન છે, જે સમ્યક દર્શન આટલું કિંમતી છે, એની પ્રાપ્તિ માટે વર્તમાનમાં તમારો પ્રયત્ન કેટલો, તમારો પ્રયાસ કેટલો। તમને ખબર પડે આ ધંધામાં વર્ષમાં કરોડો રૂપિયા કમાણી છે, સાચું બોલજો, એ ધંધામાં કેવો પ્રયત્ન કરો, ખાલી ખબર પડી આ ધંધો બહુ જ મોનોપોલી ધંધો છે અને આ ધંધામાં પબ્લિક હજુ ખબર નથી પડતી કે માણસ કેટલો પ્રોફિટ થાય કમાય છે, એટલે 18 કમાણીઓ વર્ષમાં એ ધંધો તમને ખબર પડે કે આ ધંધા આનંદ કમાય છે, સાચું બોલજો, એ લાઈન તમે ગ્રહણ કરો, એની પાછળ તમે કેટલો પ્રયત્ન કરો, કેટલો પ્રયાસ કરો, રાત દિવસે કરો, સવારે ઘરે જા, વાતે જ્યાં ઘરે આવો, આપણે બધા બધી એ બીજા ધંધા બધી જતી ને પ્રોપર કરી આપજો, પૈસા કરોડો કરતા હોય તો આ સમય પ્રસંગ આટલું કિંમતી મૂલ્યવાન છે, એના માટે તમારો પ્રયત્ન, તમારો પ્રયાસ, તમારી પુરુષાર્થ કેટલો, આ સમય નોંધી શાળે તમને પૂછી લો। બધું આવશે આ વાચનમાં, ખાલી વ્યાખ્યાન ખબર નથી હોય, વ્યાખ્યાન ખબર તો તમને ખબર પડી જશે। આપણે આપણી નવ પદ્ધતિ ઓલી ઓલી, હું તમને પૂછું ઓલીનો મતલબ શું, ઓલી એટલે શું, ઓલી આવી કે ના હા ખબર છે, ખ્યાલ સાંભળ્યું પડે ઓલી તમને કે ઓલી આપણે કઈ નોપદની ઓલી ઓલી કે શું, પણ ખબર છે ભાઈ આ માસે આમલી ખાઈ લીધા, બસ આ કાલે આમલી નો 11 વાર સુધી આ પાવ ભાઈ ખાઈ લીધી, ઢોકળા ખાઈ લીધા, છાશ લીધી, ઉપી લીધું, પણ આ ઓલી નો શબ્દ નો આ ઓલી કે નોપદની ઓલી શું નો અર્થ ખબર છે ભાઈ, અમદાવાદ માં માયા ચોક છે, પણ નામ સાંભળી છે માયા ચોક ની બાજુમાં એક ગલી, ગલી માં લાઈન થી દુકાનો છે, શ્રેણીબદ્ધ દુકાન છે, એની પ્રસાધનના સાધનો લઈ લે, મેકઅપ વગેરે, ચાંદલા, સ્ટેશનરી, ક્રિયા કે લાઈન દુકાનો છે કે હે આ મોટી બધું મળતા હોય લાઈન બંધ એ તેનું નામ જ છે ચાંદલાઓ, ચાંદલાઓ તેનું નામ છે, બાજુમાં બીજી ગયેલા છે નાઈટ મીઠાઈ દુકાન, કંદોરી દુકાન છે, એ દુકાન નામ એનું નામ શું કંદોરી ઓલ, એટલે ચાંદલાઓ કંદોરી ઓલ એમ લાઈન મીઠાઈ ઓલ નો મતલબ શું કે લાઈન બંધ ફ્રમ બધો હોય કે લાઈન થી હોય ને ઓલ કહેવાય, જે શ્રેણી બધો હોય એને ઓળ કહેવાય। તો આ નવપદની ઓલી આંબલી ઓળ આંબલી ક્રમ બદલાય ત્યાં આટો નવપદ નવપદી છે, એક એક નવ આંબલી થાય પછી નવ આંબલી નવ ઓળી કે પછી શ્રેણી થાય, શ્રેણી આખી શ્રેણી આવે અને એક લાઈન પર આંબલી કરો એને ઓળ કહેવાય, શ્રેણીમાં ઈ લાઈન ઓળી ઓળી શબ્દ બોલ્યો અને કહે નવપદની ઓળી કોણી કરવાનું પ્રથમ તે નવપદ ઓળી કોણી કરવા ભાઈ સિરિયલ, સિરિયલ માં તમે આમિત કરો, એક આમિત કરો પછી બે ટુકડો પછી આમિત કરો ત્રીજા ટુકડો એટલે ઓળી ન કહેવાય, તો લાઈન થી ન ઓળી કરો અથવા વર્તમાન તમને આઠમી નવમી દસમી બારમી પંદરમી જે પણ લાઈન થી કરો એને ઓળી કહેવાય, પણ છૂટક છૂટો પાછો છૂટક ને હજાર આમિત કરો ને તો ઓળી ન કહેવાય,
ઇચ્છતાનો જે આપણો સોજા ત્યાં પણ લાઈન પર શ્રેણીબદ્ધ હોય ને ઓલી કહેવાય આજે આપણે શ્રેણીબદ્ધ ઓલી કરી છે નવ આપણે શ્રેણી કરી છે નવ ઓલી શ્રેણી કરી છે વર્તમાન તમે શ્રેણી કરી છે માટે નવ પરની ઓલી ઉને એને વર્તમાન તપની ઓલી એમ કહેવાય આ ઓલી શબ્દ હોય આ સંકેત દર્શન જે આંખ વિના આ શરીર કેટલું પણ રૂપાળું હોય રૂપ રૂપ અમારું હોય ભરાતા શરીર હોય પણ જો શરીરમાં આંખ ન હોય ને તો એ શરીરની કોઈ કિંમત નથી આંખ વિના શરીરની કોઈ કિંમત નથી એમ સમ્યક દર્શન વિના સાધનાની કોઈ કિંમત નથી તમે કેટલી પણ સાધના કરો તો એમાં સમ્યક દર્શન નથી મળતું તો તમારી સાધનાની કિંમત જેટલી વેલ્યુ થઈ હોય એટલી વેલ્યુ થાય નહીં લખે છે ધર્મ પ્રતિ મૂળભૂતા વંદના ધર્મની શરૂઆત વંદનાથી થાય છે તો ધર્મની પ્રાપ્તિ શ્રદ્ધાથી થાય છે તમેવ સત્યમ નિસંકમ જમ જિનૈ પવૈયમ તે જ સાચું છે જે મહારા પરમાત્માએ કીધું તે સરાસર સાચું છે એ શ્રદ્ધા એ સમ્યક દર્શન આપણે કેટલી શ્રદ્ધા ભાઈ પરમાત્મા પરમાત્માના ઉત્સવ પર શ્રદ્ધા કરી ભાઈ પરમાત્મા કીધું કે ભાઈ બધા કહેવાય એમાં અનંતા જીવો છે સોયના એક અગ્ર ભાગમાં અનંતા જીવો મારા ભગવાને કીધું પતી ગયું પૂરું થઈ ગયું કોને કીધું જમ જીને પવૈયમ મારા ભગવાને કીધું એમાં કોઈ શંકા જ ન હોય પરમાત્માભાઈ તમને ન ખવાય કાચા પ્રાણીમાં જીવ છે આમાં જીવ છે આમાં જીવ છે જેમાં જેમાં પ્રવાસ કરતું હોય ભાઈ તરત ક્રોધ સદા બેસે ન રહેશે આપણને કે થાય ભાઈ મારા સાહેબ મટીરિયલમાં દેખાતો એવો કાંઈ નથી એક જીવ નથી દેખાતો તેનામાં કેમ સદા કરી મારા ભગવાને કીધું છે તમે આ તર્ક લગાવો તમારું સમ્યક દર્શન નંદવાય છે જોખમ અનુ થઈ જાય ભગવાનના ઉચ્ચારણ સીધા કરશે કોઈ કોપરો બીજું વિચાર ને કોપ્રોમાઇઝ સ્વીકારી લેવાનું કોઈ કીધું મારા ભગવાન મિત્રા ભગવાનના કીધું સરાસર સત્ય આ તો ભગવાન કીધા નથી ભગવાન આપણા બપોર બાર વાગે કે ભાઈ હમણાં રાત છે પાછું બોલે મારા સાહેબ ભગવાન તો ભગવાન ચશ્મા પહેરો ચશ્મા ન પહેર્યા ભગવાન આપણે ચશ્મા પહેરી દેતા નહીં તો વિચાર કરો આપણો સમ્યક દર્શન સ્વીકાર અમે ઘણીવાર ધ્યાસમાં કહી દઈએ ધ્યાસ હોય સવારે સાત વાગે ધ્યાસ પૂજા કરતા હોય ત્યાં મળવા નહીં કોઈ પણ જગ્યાએ અને કોઈ પક્ષાત કરતા હોય આપણને લાગે છે કે આ શું કરી રહ્યા આ મને પક્ષાતો થઈ ગયું પછી અન્ન ઉછાળું છે ને અહીંયા બગર હોય સાચામાં હોય તો કપડું જવા દે અંદર આ આમ ધોધ રાખે છે ને કેમ પોક્ષી કરતા હોય એમ લાગે કે ભાવ હાથમાં આવી જાય ભગવાન આમ ધોધ ઓછી કે છે પછી વાળા પૂછી કેટલી વાળા પૂછી કરી રહ્યા ભગવાન એક ખોરાક લઈ રહ્યા હોય એકદમ મેલા થઈ ગયા ભગવાન વાળા પૂછી કશી કશી ને ભગવાનને ગુરુદેવ પિતા ભગવાનને વાળા પૂછી કરાવવાય છે હું તમને પૂછું ભાઈ તમારા ઘરે બાળક જન્મ્યો રૂપરૂપનો મારો બે દિવસ થયા એ બે દિવસના બાળકને તમે એનો માલિશ માલિશ જે પણ કરતા હોય એ તમે સંસારી પ્રવૃત્તિ હોય માલિશ થયા પછી એ બાળકનું ગરમ પાણીથી સ્નાન કરો પછી એ બે દિવસના બાળકને તમે લૂછો કેવી રીતે સાચું બોલજો તમારા બે વર્ષના બાળકને તમે માલિશ કર્યું ગરમ પાણી સાફ કર્યા પછી એકદમ તો જે લૂછણ આવે અંગલૂછા કહેવાય એ લૂછો તમે કેવી રીતે પરમાત્માને કેટલું કોમલ થઈ ગયું એકદમ આવું તો કોમલ લો એનાથી પણ મુલાય રૂપ તથા મુલાય પકડ્યો કેમ એક નો એક દેવનું દીધેલ છે એકદમ મુલાય નખ પણ ન લાગી જાય નખ પણ પકડવું દીધું આ ધીમે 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 આમાં કરી પુણ્યશાળીઓ આપણા ભગવાન કાયમ માટે બે દિવસના છે આપણા ભગવાન લખી રાખો ભલે ભગવાન સંપત્તિ કારણ હોય પણ સમજો તમે પક્ષા ગોજા પૂજા કરવા સમજો આ બે દિવસ ના જન્મેલા છે એ રીતે અનુરક્ષા કરવાના હોય એ રીતે વાળા કૃષ્ણ પછી ફેરવું છે ન ફેરવા જયારે ભગવાન સમજાય કે બે દિવસ ના છે ભગવાન એ દુઃખ થશે તો સમજો તમારું સમ્યક દર્શન ની લાઈન માં આગળ વધી રહ્યા છે એની પ્રાપ્તિ માં આગળ વધી રહ્યા છે પણ ઘણી વાર જોયા આજે પંચાર અમને દયા આવી જાય ભગવાન મુલાયમ કરવું જોઈએ એકદમ મનમનવું જોઈએ
गरिमा त गाडी आफ्नो छ भने आ लुङ्गु छु नि लुङ्गु छु एक पाप दिनाका महिलाको बा धन मसोका छ हनी के एवा होइछ नि शनियो अनु चाको अथवा जे छोनी लागे या पिया तिजु जे काकियो बदली ना बहु छ कीमत के नहीं ने इबा लुङ्गु छु कोना माने मारा भगवान मा जो मारा दी दे दे वर दियो दिवस ध्यान तेरा जन्म में हूं एकदम मनमनो नेपकिन ले आऊ छु टावल नो ले आऊ छु कि मैं तकलीफ में भरे तो मारा भगवान तो पुनिशाली आप दे दिखा अधिकार का कितना वो देने से अब क्या है इससे अगर जिन प्रतिमा जिन सारी की आ भगवान प्रतिमा आती तो भगवान जी आज सम्यक दर्शन जगत में दुर्लभ जो चीज है जगत में उसको सम्यक दर्शन एकी दुर्लभ छे मात्र श्रद्धा है ना पड़े यहाँ परिक्रमा दादा दरबार में इला छड़ी बोलाते घना वर्षों पहला एक छड़ीदार कसन चोपड़ा नाम छे कसन चोपड़ा ये छड़ी बोले दादा दरबार में पर छड़ी सांभरो ने तुम्हारे अक्कल काम न बराबर छड़ी नो कहीं ठीक है वो है और कसन चोपड़ा दादा दरबार में ठीक छह फुट की हाइट चार दस फुट मोटा मोटा गाल मोटी मोटी मूछो ऊपर पागली और सात बलवानी पागली पहनी हो ये प्रभाव पड़े कदाच ये एंट्री करें ना कि मोदी जी मोदी जो प्रभाव निश्चित पड़ जाए ना कि वो जोड़ा एंट्री इन्हीं लागे था घर दरबार में कितनी एंट्री जोड़ा करे जारे होता ना शब्दों में पहाड़ी आवाज में जाने सोने की छड़ी स्टार्ट करे मात्र सोने की छड़ी स्टार्ट करे नादी माथी इनो शब्द होठ माथी नहीं नादी माथी शब्द निकले ले जाए स्टार्ट जाए जारे जे पूजा करता हो ये स्टेचू क्या नहीं था स्टेचू थे जाए सुनो तुम्हें यह पूजा करें यह पूजा करोगी तुम्हारे हाथ का स्ट्रोक थे जाए क्योंकि तुम्हारा काम क्या चला जाए तुम्हारा नजर वो तुम्हारा काम क्या जाए बता स्ट्रोक सांभरवा में सीख जाए चेते मतलब तो जो स्टैक का स्ट्रोक जे व्यक्ति जहाँ हो क्या वो मात्र है मात्र एक का इंतजार करूँ आ आ चली हूँ सांभरू आज तो बात काम है एकदम पिन ऑफ साइलेंस ये समय क्या पायलटाना ठाकुर मानसिंह ठाकुर पर आया पधारे जो मानसिंह ठाकुर दरबार में आए ना बजू कसन चोपड़ा नहीं छड़ी चल रही ये बड़ा स्टेच्यू थे गया ये मानसिंह पोते पर हिटता ही गयो आंसू आओ जोदा बुलंदी पहाड़ी आवाज पारा भरावदा शरीर सुनो तो हम देखा ये छड़ी सांभरो मानसिंह पोते एक में अच्छे का हुआ क्या नहीं पोते स्टेच्यू थे गया ये दादा ना दसों बोला था कि दसों पची दादा दसों पची मर से आज छड़ी पोती सिद्धि आवता नहीं से मर आज ही मैं आवती खाले मर छड़ी सांभर मशहूर थे गया देवी त्रंदी चांदी पांचवी छड़ी चाहिए छड़ी पूर्ण थी बता होवा नहीं गया कौशल ऊपर बता होवा नहीं गया मानसिंह ठाकुर पोते पहले तरह ठाकुर केवा है इन्हें जा हाथ वाके के ये जब नहीं हाथ वाके ये पोते आश्चर्य हो गए कि आपकी हद सुधरी नहीं नहीं छड़ी ने आपको समर्पण भाव आपके सुधार भविष्य के खड़ी खुश नहीं गया ने खुशी मांगा हमेशा राजा हो राजा लेके पूछता है सो अपने भाई राजा पूछता तू ना आपे पूछता सो अपने बोलो राजा पूछता है पक्षी सर आपे पूछता सो अपने इनके दर्शन तू के राजा पूछता है तो राजा सर राजा पूछ रहे हैं एक खेत दो खेत खेत एक एक खेत देना दीजिए सरपंच पूछता है तो आपे एक पे घर देते घर दो घर पवानिया खुश है तो आपे ताली पे ताली ठाकुर खुश नहीं गयो तैरे ने तैरे ना पगमा थी सोना नो एक करो तो ये समय ना पगमा कड़ा पे करता ने आपका तो कच्चमा तो हमारे उसमें बलिया ये आये लोगों बलिया के ज़्यादा बाले बलिया में ले एक एक करो लोगों का बलिया हो तैरे करो पे तो ये लोग खुश नहीं गयो ने करो कादी ने कौशल ने आपको मेरे हाथ लाने को बोलो कि करो कितना ना भाई सोना ना पियो सोना ना कितना तोला ना सही कितनी कितना तोला ना सवा सौ तोला ना सवा सौ तोला ना ओ सूझ रहा है मैं क्या मार रहा हूँ सवा सौ तोला ना करो पियो ओरिजिनल और पियो गोल यानी मैं क्या कुत्ता सामने सो के होते ताई छड़ी की ताई परमात्मा ने भक्ति दी पूछ रहे थे आले माता दी बैग अने कसम ने हाथ ना दो करे ये वो हाथ ना दो करे हो ठाकुरे करो पाँचों की
દુનિયા થી આ દુનિયા હતા કે ઠાકોર સાહેબ આપી દો અને આ સામાન આપી દો ને ભેટ ઠાકોર કે ના કાંઈક ખૂટે છે હજી કાંઈક ખૂટે છે શું ખૂટે છે તો કે કસમે ડાબો હાથ લાંબો પડ્યો છે જમણો હાથ લાંબો હોય તો હું આપું આપણે પેટી પેટી હેરાફેરી કરવી હોય ખોખા ભી હોય હેરાફેરી કરવા સાચું બોલજો કયો હાથો પકડી આપણે હું ના માનતો ને માનતો નથી લગભગ સારી ચીજો જમણા હાથે આપણે લેવા દેવા પડીએ માસમાં વાસકે રાખે ને માસમાં એ પણ જમણા હાથે રાખે ડાબા હાથે વાસકે પછી મેં લગભગ કોઈ જાય જમણા હાથે બધું જમણા હાથે થાય કે આ પ્રસંગે આજે ડાબો હાથ આજે લાંબો કર્યો છે જમણો હાથ નથી કર્યો પ્રસંગ તું તારો જમણો હાથ લાંબો કર ને મારો તું સવાસો તોડવાનો પ્રો શીખાઈ લે તાર પ્રસંગના શબ્દો હતા કે નામદાર ઠાકોર સાહેબ આ જમણો હાથ તો મારો રિઝર્વેશન છે આ માવો જમણો હાથ માત્ર ને માત્ર લાંબો થાય દાદા સામે સિયા કોઈના પાસે નહીં દાદા સિયા કોઈના પાસે જમણો લાંબો થવાનો નથી થયો નથી થશે નહીં મૃત્યુ કાલે આવતું તો આજે આવે પણ આ જમણો હાથ રિઝર્વેશન તરીકે છે રિઝર્વેશન છે ઓનલી ફોર ગોડ આજના દાદા કેટલી ખુમારી ભાઈ ને આપણે ભાઈ બે કલાકો હાથે આવે બે કલાક છે સાચું બોલ મેમોરી બન્યા તો આપણે એકલી બન્યા કે નહીં સવાસો કરોડની કિંમત આજની તારીખમાં સવાસો કરોડ રૂપિયા કેટલા થાય બોલો એક કરોડ કેટલા રૂપિયા 50,000 50,000 એક કરોડ સવાસો કરોડ કેટલા થાય હું 90 તો સવાસો કરોડ લગભગ લગભગ 60-65,000 રૂપિયા 60-65,000 રૂપિયા 60,000 આસપાસ લગભગ થતા હશે છતાં પણ એની કેટલી ખુમારી કસમની કેટલી ખુમારી પાછો પ્રસંગ કાય જે આપી કે જન્મે જૈન નથી જન્મથી આ ભગવાન નથી મળ્યા એને જૈન નથી પણ ખુમારી કેટલી શ્રદ્ધા કેટલી પ્રમાણમાં ભાગે જે પણ નામું છે તો ભગવાન સવાય ભગવાન સિવાય ત્યારે હાથમાં કરાય છે ના પકડો કળો પાછો આખી જો ભગવાન લઈ લીધો ઓલા પર ઠાકોર વટવાળા થાય પણ કે ના આપું છતાં પણ હાથ લાંબો નહીં કેટલી ખુમારી આવી જો કુમારી આપણા આવી જાય તમને શરીર કોને બે ત્રણ ભાવ કાફી છે બે ત્રણ ભાવ આખો ભોમાં પણ નિષ્ઠા થઈ જાય આવું એક નહીં કસના ના દર્શન જાય માં કસન ચોપડા ના થાય જોતા નહીં આવું બીજું તો સાહેબ તમને દશેરા દિવસે પાલિત્રામાં રેલી નીકળે એનો વરઘોડો માતાજીને વરઘોડી થતો છે એ વરઘોડો નીકળે માં દશેરામાં રાજા રાજા મહારાજા પોતે પણ એમાં સવારીમાં હોય એ રાજા પણ ભેગા હતા હાથીના સવાર ઉપર રાજા નીકળ્યા રાજા ભેગા હતા વરઘોડામાં સવારીમાં અને સવારીમાં વરઘોડો આગળ જાય છે ધીમે ધીમે તળેટી તરફ જઈ રહ્યા છે અને તળેટીમાં બરાબર વચ્ચોવચ પહોંચ્યા રાજા હાથીના હૃદય અંબાળી અંબાળી પહોંચે ને કસ્ત ત્યાંની નજરમાં કસ્ત દેખાણો કસ્ત ચોગા દેખાણો ને હાથીને ઉભા રાખ્યા અને કસન એટલું કસન એ તો ભગવાન પણ નથી કાંઈ નથી એક કામ કર તું મારા નામે છડી બોલ સામે દાદા છે નહીં સામે હું છું તું મારા નામે છડી બોલ આખું ખેતી કામ તને સોંપી દીધું આખું ખેતી કામ તારા ઉપર તારા નામે લખી આપું કે આખી ખેતીનો માલિક કસન ચોકદાર જે પણ આવે રહ્યો બધું કરો કસરી જો એસ્ટ માલી કે ભગવાન માં આ છડી પરમાત્માસી આપણે સાથે છડી બોલતો નથી માત્ર પરમાત્માસી આપણે છડી બોલતો નથી આ મારી જીભ માત્ર પરમાત્માને સોંપાઈ ગઈ છે પરમાત્મા સિવાય આ છડી કેમ બોલવાનો નથી મુનિશાજી આવી કુમારી આપણામાં ક્યારે આવશે જે જૈન જન્મ જૈન પણ નથી છતાં આપણી કુમારી તો આપણને લાગે કે આ લોકોનું સમ્યક દર્શન કેટલું નિર્મળ હશે કેટલું ઉજ્જવળ હશે પરમાત્મા પાસે એટલી શ્રદ્ધા સમ્યક દર્શન શ્રદ્ધારૂપ છે સમ્યક દર્શન શ્રદ્ધારૂપ છે શ્રદ્ધાની આને કોઈ આવતું હોય તો આપણી પોતાની માત્ર ને માત્ર આપણી પોતાની વિકૃત બુદ્ધિ એ વચ્ચે નડે છે વચ્ચે સ્ટોક થાય છે જ્યાં આપણે શ્રદ્ધાનો વિષય આવે ત્યાં બુદ્ધિ કે કાંઈક ખૂટકશો છે ઇન્દ્રભૂતિ જ્યાં પોતાની બુદ્ધિ સાઈડમાં મૂકી દીધી ત્યાં સમ્યક દર્શન પામે પોતાની બુદ્ધિ સાઈડમાં મૂકી દીધી અહંકાર મૂકી દીધો સમ્યક દર્શન પામે ગયો ઇન્દ્રભૂતિ સામે સામે જમાલી જોઈ લો જમાલી શું કર્યું ભગવાન મહાવીરના શું થાય જમાલી મહાવીરના જમાઈ મહાવીરની દીકરી એ પણ જમાઈ
પસુ થઈ એનો ક્યા સમય દસન જોખમ તો છેના કારણે માત્ર પોતાની વિકૃત બુદ્ધિને અહંકારના ઈગોના કારણે એટલે આ ઈગો તો આપણે વેંચીને નડે છે શાસ્ત્રમાં લખેલ છે કે મોક્ષ મેળવો મળવો મોક્ષને મેળવવો હજી સહેલો પણ સમય દસન મેળવવું ઘણું અઘરું મોક્ષ મેળવવો હજી વાંધો નથી પણ પેલા સમય દસન જોઈએ સમય દસન હોય ત્યારે મોક્ષની વાત થાય પરમાત્માને પછી ને મોક્ષ મેળવવા કેટલા ભવની મહેનત કરવી પડી ભગવાન ભાવીજે મોક્ષ મેળવવા માટે કેટલા ભવની મહેનત કરવી પડી ત્રીજા ભાવ થી સત્યાવીસ ભાવ સુધી ત્યાં સમ્યક દર્શન મેળવવા માટે અનંતા ભાવની મહેનત કરી છે ત્યાં સમ્યક દર્શન પ્રાપ્ત થયું પછી બધા સત્યાવીસ ભાવ થઈ ગયા પણ પેલા કેટલા ભાવની મહેનત છે એમની એટલું મોંઘવા સમ્યક દર્શન છે શાસ્ત્રમાં તામની તાપસ વાત આવે છે તામની તાપસ તો સાંભળ્યો ભાઈ પાણીપુરી ખાસ્તા કચોરી તમારો નવા અમીરમાં નવા અમીર નવ પોસાણ હોય છે બોલો તમારા અમીરના મેનુ જોઈને કહે છે ભાઈ અમને મન થઈ અમે અમીર કહી દઈએ પછી લાગે કે આ આપણે સાંજે માથું દુખશે પાછો તમારા અમીરના મેનુ જોઈને મન થઈ જાય કે અમીર કહી નહીં બોલો એટલા પપ્પા 32 જાતા પપ્પા 56 જાતા ભોગ છે પેટ હડકા આ તો માલ ખાવો પેટ હડકાનો લોકો બોલો સારું પેટ હડકું છચના પાને છઠ પાને આંબીર કેવું ખાવાનું માત્ર ભાત પાનમાં માત્ર ભાત ઇપર ભાતને 21 વખત પાણીમાં ધોઈ નાખવાના તે બધું કચી જાય થોડું નમક હોય નીકળી જાય મળી નીકળી જાય બધું બાયપાસ થઈ જાય 21 વાર ધોઈને એ ચોખા એ ભાત છછરા પાને ખાવાના ને આવતી નથી પાછો છઠ બોલો આ માસ મોક્ષમાં નજે તો ક્યાં જાય આ તો તત્ત્વના મોક્ષમાં નજે તો ક્યાં જાય બધા પૂછ ભાઈ છતાં આ 60,000 ના ઉગ્ર તપસ્યા કરતા સમ્ય દર્શનની એક નૌકાશ ચડી જાય બોલો આટલા 60 વર્ષ ભીષ્મ તપ કર્યો હોય ને જે વ્યક્તિ સમ્ય દર્શન પામી ગયો હોય નૌકાશી વાર 3 ટાઈમ માર જોકે છતાં પણ આના 60,000 ના તપસ્યા કરતા એની તપસ્યા વધી જાય કોના કારણે માત્ર એક સમ્ય દર્શન માત્ર એક સમ્ય દર્શન જો આટલું બળ બતાવી શકું આટલું પ્રભાવ બતાવી શકું વિચારો સમય દસો કેટલો બળવાને કેટલો મૂલ્યવાન લખે છે કે જો સમય દ્રષ્ટિ જે આ કામની તાપસ તો જો સમય દ્રષ્ટિ ને તો 7 વાર મોક્ષે જઈ શકે એટલો જોરદાર તપ કર્યો કે 7 વાર એ જીવને મોક્ષે લઈ જાય એટલો જોરદાર તપ છતાં પણ એક નૌકાશી જો તમે સમય દસો પામી ગયા હોય તો તમે નૌકાશી ચડી જાય બોલો કોના બળ પર માત્ર સમય દસન એવું શું છે સમય દસનમાં તમને કીધું ભાઈ તું સમય દર્શનમાં છે શું કે નૌકાશી ચડી જાય આ તું તો મૂલ્ય છે શું કારણ શું હું તમને પૂછું ભાઈ કાં મને ખબર નથી કયું કારણ ભાઈ કે તમે તો ઘણા મારા કરતા બધા વ્યાખ્યાન તમને સાંભળ્યા છે માય ઉપરથી ડોલ મળવા અહીંયા છે માથી વખત મારા કરતા બધા મારા બધા તમને સામે ખબર હશે કે ભાઈ શા માટે નૌકાશ ચડી જાય હું તમને પૂછું ભાઈ આ હોલ છે આ હોલમાં 20-25 ટ્યુબલાઇટ હોય ધકાઈ જાય હું તમને પૂછવા 25 ટ્યુબલાઇટ નો તેજ વધે કે જીરા નો તેજ વધે આ 25 ટ્યુબલાઇટ વધે કે જીરો વધે મને જવાબ પછી જવાબ દઉં ભલે 25 ટ્યુબલાઇટ હોય પણ એ ઝીરો હોય છતાં ઝીરાનો તેજ વધે તમે જવાબ પાય તમે સાથે કઈ સાથે વધે
ના 25 ચુલાઈ ખરી જેમાં કનેક્શન હોય ને પણ કનેક્શન નથી એમાં ઇલેક્ટ્રિક પ્રવાહ વહેતો નથી જીરોમાં ઇલેક્ટ્રિક પ્રવાહ વિદ્યુત પ્રવાહ વહે છે એટલે ના કારણે જીરાનો બલ્બ તેજ વધી જાય કે મેં કહ્યું કામ કે આ 25 ચુલાઈ છે પણ એમાં ઇલેક્ટ્રિકનો કનેક્શન નથી જીરોમાં કનેક્શન છે માટે જીરાનો પ્રવાહ જીરાનો તેજ વધી જાય આજ આજ નિયમ અહીંયા લાગુ પડે તાંબડી તાપસ્તો તક એ વગર કનેક્શનનો ચુકાઈ જેવો હતો તપ હતો સમય દસો રૂપી લાઈટ તો કનેક્શન નતું સમય દસીનો એક નોકાસી એ જીરો બલ્બ જેવું છે એમાં પાછો સમય દસનું કનેક્શન છે પરમાત્માનું કનેક્શન જોડાયેલું છે માટે જીરોનો બલ્બ ફૂટી જાય તો ઓલું ઘટી જાય આટલું ઉર્જામાં આધ્યાત્મિક ઉર્જા છે આ સમય દસનમાં જેમાં પસાર થાય જેમાં સમય દસની ઉર્જા પસાર થાય તે સામર્થ્યનું સામર્થ્ય કઈ ન વધી જાય કઈ ગણું આ તામની તાપસ આટલું તપસ્વી એ સમય દસન પામવાના નિમિત્ત બને તામની તાપસ આટલો ઉગ્ર તપ કર્યો છતાં સમય દસન ન પ્રાપ્ત થયું પણ એ સમય દસન જયારે પણ પ્રાપ્ત થયું પણ નિમિત્ત કોણ બન્યો એક મહાત્મા ખાલી એક સાધુ મહાત્માને જોઈને સમય દસન પામી ગયો એક સાધુની તાકાત કેટલી એ સાધુની તાકાત કેટલી ભાઈ કે તમને સમય દસન પામી એ તાકાત સાધુ જીવનની છે સાધુની જે સાધુ જીવનની છે પાપ પ્રત્યે ધિક્કાર ભાવ સમય દસન ઘણા વર્ષો પહેલા આથી લગભગ 100 વર્ષો પહેલા અંગ્રેજો ને જર્મન નું યુદ્ધ થયું અંગ્રેજો ને જર્મન નું યુદ્ધ ચાલ્યું અંગ્રેજો જર્મન ઉપર હારી પડ્યા અને બધા જર્મનો ને કેદ કરી લીધા જર્મનો ના જહાજો શસ્ત્રો તોપગાળા બંદૂક બોમ્બ બધા જપ્ત કરી લીધા અને જર્મન ને કેદ કરી લીધા ત્યાં જર્મનો બોલ્યા ભાઈ ભલે તમે બધું આવડે લીધું માં તોપ લઈ લીધા માં શસ્ત્રો લીધા બધા દારૂ અંતે બધું લઈ લીધું અમને કેદ કર્યા પણ અમને વિશ્વાસ છાતી ઠોકી લઈ છે એક દિવસ તમને બધાને જીતીને લેશું બોલો અમને ઈચ્છા છે તમે બધા મારા કબજામાં છો તમારા પાસે કશું જ નથી તમે કોના બળ ઉપર મને તમને જીતશો કોના બળ ઉપર મને જીતશો ભાઈ જન્મ બોલ્યા તમારા પ્રત્યે ધિક્કાર ભાવ તમારા પાસે નફરત ભાવ તમારા પાસે નફરત છે ધિક્કાર છે એ ધિક્કાર ભાવ અમને જીતવામાં સહાય કરશે પાપ પ્રત્યેનો ધિક્કાર ભાવ સમ્યક દર્શનની પ્રાપ્તિમાં કારણ બને જીવનમાં આ વખાણ અમાર વખાણ પણ કરવા શિપાના સત્રના વખાણ કરવા કે મહિનાના શ્રદ્ધાના વખાણ કરવા ઓવારમાં કોના લેવા શિપાના આત્મતેજના ઓવારમાં લેવા કે મહિનાના આત્મશ્રદ્ધાના ઓવારમાં લેવા કન્ફ્યુઝન થઈ જાય કે કોને વખાણો શિપાને કે મહિના શિપાને મહિનાનું ચરિત્ર વાંચ્યા પછી લાગ્યું કે એમના જીવનમાં ગુણ વૈભવ ને ગુણનો સાગર ચલતા હતો ગુણો સાગર એક દેવો નહીં આખો સમુદ્ર એક સાગર એ વાંચ્યું ને રાજુ ખરેખર આ લોકો સમય દર્શન પ્રાપ્ત કામ કર્યો એમાં હકદાર હતા એટલું એક ઉદ્ધવન એક એક કાનું વાંચતા જાય છોવાનું મન થાય એમાં આખી બુક પડી ગઈ પછી એમાંથી કેટલાક કેટલાક ગુણો મને આપણને પણ ગમ્યા અને અમને લાગ્યું તમને પણ ગમાડીએ એના માટે એ ગુણો પર કેટલાક વિસ્તૃત ભાઈ તમે સાથે જોશો એના શિપા અને મેળાના ગુણોનું વર્ણન બધા ગુણો વર્ણન થાય ને બધા ગુણો વર્ણન જોઈએ તો ભાઈ તો આખું ચોમાસું ચાર મહિના જોઈએ ચાર મહિના શિપા મહિના ઝાલે ખરે તો બીજા ગુણો બીજા કે લાવે છે તમે નબેજી ભાઈ અને બાબુ ભાઈ લાવે મારો શિપા મહિનામાં ખાલી એના જીવનના ગુણ હોય ને ચાર મહિના ખરેખર ઓછા કરે છો એટલું અદભુત એનું જીવન વર્ણન છે ખરેખર હું તો કહું છું દરેક સાધક આત્મા એક વાર વાંચવા જેવું છે એના કેટલા ગુણ હતો એ બધું તો કહી નથી અહીંયા જેમ માસ બધો ફાસ લાગે મારે એને એના બધા ઘડિયા ફાસ લાગે શિપાલ મેનાના એક ગુણ જો કે દેવ ગુરુ પર અનન્ય અનુરાગ અનન્ય અનુરાગ પરમાત્મા ઉપર કેટલો એનો ખબર છે દેવ ગુરુનું નામ સાંભળતા જ સંકિતી આત્માના એક એક રૂમાટા ઉભા થઈ જાય એક એક રોગ રાજી નૃત્ય કરવા માંડે એટલું અદભુત છે એમાં અત્યંત અનુરાગ અને અનન્ય અનુરાગ બે ફરક એક આવે અત્યંત અનુરાગ ને અનન્ય અનુરાગ બે માં બધું ફરક છે અત્યંત અનુરાગ બોલે કે ખબર છે જેને દેવ અને ગુરુ ખૂબ ગમે
પરમાત્મા અને ગુરુ ખૂબ ગમે એ અત્યંત અનુરાગ આનંદ લોકોને કહેવાય જેને દેવ અને પરમાત્મા ગમે એના સિવાય બીજું કાંઈ ન ગમે એ અનન્ય અનુરાગ તમને પૂછું ભાઈ તમને તમારા પરમાત્મા પર અત્યંત અનુરાગ અનન્ય અનુરાગ બોલો પુરુષાર્થીઓ તમને ભગવાન ઉપર અત્યંત અનુરાગ કે અનન્ય અનુરાગ અનન્ય તમારે તમારી પત્ની ઉપર અત્યંત અનુરાગ કે અનન્ય અનુરાગ નહીં બોલો અહીંયા અત્યંત અનુભવ અનન્ય અનુરાગ સૈનિક મહારાજા સૈનિક મહારાજની મુખ્ય પટવાની કોણ ભાઈ ચેનારા પટવાની સૈનિકની મુખ્ય પટવાની ચેનારા જેને સૈનિકને ચેનારા જોવા કોઈ એક મિનિટ ન ચાલે રોજ ચેનારા ચેનારા જોવું પડે એટલો રાગ એના પર પણ કયો રાગ અત્યંત અનુરાગ ચેનારા પર સૈનિક અત્યંત અનુરાગ ખાઈ સૈ ચેનારા કીધું ભાઈ મને આ રક્ત કમળ ગમે છે મને આ રક્ત કમળ લઈ આવો અને હું તમારી પત્ની કે ભાઈ ધર્મપતિ મને આ ચંદેરી સિંહ સાડી બહુ ગમે છે અમને લઈ આપો સાચું જો લઈ આપો લઈ આપો તમારી ધર્મપત્ની એ કીધું ભાઈ આ સાડી મને બહુ ગમે છે ચંદેરી સિંહ છે અમને લઈ આપો શું કહો તમે એ જગ્યાએ પતિ પત્ની મને જતો કર્યા તો એ પતિ ઉભી રહી બોલવા જમણી તો પતિ કે ભાઈ હરાલ શું કેમ ઉભી રહી તો બોલવા જો બોર્ડ લખેલ છે કે ભાઈ સિલ્કી સાડી 50 રૂપિયા કોટનની 30 રૂપિયા ઓલી 40 રૂપિયા ઓલી સીધી 50 રૂપિયા પણ ભાવ લખેલા 40 50 50 કે આપણી સસ્તી આવડે લઈ લઈએ પતિ કે આપણી સસ્તી છે સિલ્કી 50 રૂપિયામાં છે મટકા સિલ્કી 70 રૂપિયામાં છે ચંદ્ર સિલ્કી 90 રૂપિયામાં છે કોટન સિલ્કી 80 રૂપિયામાં છે લઈ લઈએ આપણે ચાલો પતિ શું જવાબ દેશે ભાઈ પતિ કે આ સાડીની દુકાન છે લોન્ડ્રી છે લોન્ડ્રી આ લોન્ડ્રી દુકાન છે સાહેબ આ ધોવાના સર ભાવ લખેલ છે પણ તમારી પત્નીને સાડી ગમે અને તમે માગે કે હજાર ભાઈ તમે લઈ આપો ને લઈ આપો પોતે લઈ લે છે હે પોતે લઈ લે લે પોતે સામેથી ધર્મ લાભ મોકલાવે છે શું હશે એવું પરિસાકરો
અમર રાજુઈ માં ગયો સુલસાને કા નજરો પેલા તેલા સુપુરીને નગરી બાર બ્રહ્માનું રૂપ બનાવ્યું કે અમર પ્રદેશ પર સંગમ પર કામ કાવ્યું પોતા રૂપ કર્યું અને બ્રહ્માનું રૂપ કર્યું આખું રાજુઈ ગાંડું બન્યું કે ભાઈ દેવલોક માં જે પછી બ્રહ્મા પધાર્યા છે આખું રાજુઈ જો આવ્યું કશું નવા સુલસાને આવ્યું અંબર વિચાર સુલસા હાજી નથી આવી બીજા છે બ્રહ્મા બીજા છે વિષ્ણુ રૂપ કર્યું બીજા છે મહેશ રૂપ કર્યું આખું ગામ આવ્યું સુલસા ના આવી અમર વિચાર આપણે કેમ આમ કેમ છતાં એક ઓર એક ટ્રાય ચોથા દિવસે 25મા તીર્થંકર નું રૂપ કર્યું 25મા તીર્થંકર નું અને સુલસા ની બેન પડી ગઈ શૈલી હોય છે હવે સુલસા હવે તો તારા ભગવાન આવ્યા છે હવે તો તું ભગવાન વિષ્ણુ માં ભગવાન આવી હવે તો તારા વિચાર 25મા તીર્થંકર પધાર્યા છે હવે તો આ ક્યાંથી છો ખાલી અંબર રાજગુરુથી આવું છું ખાલી રાજગુરુ નું નામ સાંભળ્યું શું થાય નું એક એક રૂવાટો સારા ત્રણ કરોડ રૂવાટા ને ઉભા થઈ ગયા એમ લાગી હમણાં ભાઈ નીકળી જશે ને ભગવાન પાસે પૂછી જશે રૂવાટા એક એક રૂવાટો કર્યો તો વિચાર ભગવાન પાસે કેટલો અનન્ય રૂવા થશે ખાલી ભગવાન નું નામ નથી ખાલી રાજગુરુ થી આવું છું એટલું બોલ્યા અને સુરસા હલી ગઈ કે રાજગુરુ મારા ભગવાન જ્યાં બિરાજમાન છે ત્યાંથી આ સાવ પધાર્યા છે અને પછી અંબરે કીધું કે સુરસા માવીને તને ધર્મ લાભ કીધો છે ભગવાન આપણે જે અત્યંત છીએ દેવગુરુ પર અનન્ય અનુરાગ હોય ત્યારે બીજા દેવગુરુ સૌથી પહેલા દેવ ને ગુરુ હોય પછી બીજા